हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारू नाम है हीरा डांग। स्वागत है मेरी यूट्यूब चैनल कुकिंग विथ हीर में। आज आप बनावीशुं मोदक, पण आज आप मोदक बनावाना छीए, पण ए मोल्ड वगरना बनावाना छीए। आ 1 कप जेटलो मिल्क पाउडर लीधेलो छे, 1 कप जेटલું दूध अने केसरवाळું दूध लीधेલું छे, 2 चमची घी, एलची पाउडर अने एनी साथे थोड़ीक एवी खांड एड करेल छे अने 3 થી 4 चमची जेटली खांड लीधेली छे। હવે એક પેન લેશું, ગેસને અત્યારે બંધ જ રાખ્યો છે। એની અંદર 1 કપ જેટલું દૂધ લીધું છે અને એની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરશું, જે 1 કપ જેટલો લીધેલો છે। મિલ્ક પાવડર આપણે એડ કરશું અને આ બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું। ગેસની ફ્લેમ આપણે બંધ જ રાખી છે ને આમને જ આપણે આને મિક્સ કરશું કે જેથી આની અંદર કોઈ ગાંઠા ના રહે। એવી રીતે આને આપણે પહેલા મિક્સ કરી લેશું। તમે જોઈ શકો છો કે સરસ રીતે મિક્સ થઈ ગયું છે। હવે આપણે ગેસ શરૂ કરી દીધો છે અને એની અંદર આપણે જે ઓલું કેસરનું દૂધ રાખ્યું હતું એ આપણે એડ કરશું। કેસરને મેં અડધી કલાક પહેલાં દૂધની અંદર પલાળીને રાખ્યું હતું, એ એડ કરશું। કેસરને વહેલું પહેલાં પલાળી દેવાથી કેસરનો ખૂબ જ સરસ કલર આવે છે અને હવે આપણે આને હલાવતા જશું। દૂધ અને મિલ્ક પાવડરને બંનેને હલાવતા જશું કે જ્યાં લગી આપણું એક માવા જેવું ના બની જાય ત્યાં લગી આપણે આને હલાવતા રહેશું। મોદકને બનતા આપણે લગભગ 7 થી 8 મિનિટ જેવું લાગે છે। એની અંદર 1.5 ચમચી જેટલું ઘી એડ કરશું અને સરસ રીતે હલાવી લેશું। મોદક તો આપણે ઘણીવાર ઘરે બનાવતા જ હોઈએ છીએ અને ઘણા પાસે પણ મોદકનું મોલ્ડ નથી હોતું, એટલે કે બીબું નથી હોતું। એ લોકો વિચારે છે કે આપણે મોદક કેવી રીતે બનાવવા, તો આજે આપણે મોદકના બીબા વગરનું એટલે કે મોલ્ડ વગરનું બનાવશું। એની અંદર આપણે એલચી અને જે ખાંડ રાખી હતી એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું। હાથની વડેથી જ આપણે આ મોદકને બનાવવાના છીએ અને ઇઝીલી બની જાય છે અને મોદક જેવો જ આનો શેપ આવે છે। સરસ રીતે આપણે આને હલાવતા રહીશું। તમે જોઈ શકો છો કે એકદમ ઘટ થઈ ગયું છે અને ગેસ આપણે ધીમો જ રાખશું। પછી આને આપણે થોડી વાર માટે હલાવતા રહેશું। તમે જોઈ શકો છો કે સરસ રીતે થઈ ગયું છે અને એક બાઉલની અંદર કાઢીને આને થોડુંક આપણે મસળી લેવાનું અને હવે આપણે આના મોદક બનાવશું। મોદક બનાવવામાં એક નાનું એવું આપણે લુવો લેશું, એટલે કે જેવું નાનો એવો ગોળો હોય એ લેશું અને પછી આને આપણે આવી રીતે આંગળીઓની મદદથી ગોળ ગોળ કરીને ફેરવી લેશું અને આવી રીતે આપણે બનાવી લેશું। પિરામિડ થાય એ રીતે આપણે આને બનાવી લેવાનું, એટલે કે આનો મોદક જેવો શેપ આવી જશે। અને તમારે જો મોલ્ડ ના હોય અને ઘરે બનાવવું હોય તો તમે ઇઝીલી બનાવી શકો છો। તો સરસ રીતે મોદક બની ગયા છે। આવી જ રીતે આપણે બધા મોદક બનાવી લઈશું। તો આપણા મોદક રેડી છે મોલ્ડ વગરના। જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે મારા મોદક કેવા બન્યા છે, એ મને તમે કમેન્ટમાં જણાવજો। અને જો તમારે નવી રેસીપી ટ્રાય કરવી હોય તો